गुड मॉर्निंग विद्यार्थी मित्रों, केम छो, मजा में? धोरण 12 प्रायोगिक भौतिक विज्ञान नी अंदर फरी एक बार आपनु हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, बोर्ड नी परीक्षा में अपना जर्नल नी अंदर आपेला प्रयोगों नी साथे साथे एक प्रयोग एवो पण पूछाय छे के स्फेरोमीटर नी मदद थी आपेला अंतर्गोल अरीसानी केंद्र लंबाई शोधो। अपने मित्रों अरीसानी अंदर भणी गया कि केंद्र लंबाई एफ तेनी वक्रता त्रिज्या आर करतो अर्धी होय, यानी कि एफ बराबर आर बाय टू। एटले जो तमे अरीसानी वक्रता त्रिज्या आर शोधी शको तो एने बे वडे भागीने तमे एनी केंद्र लंबाई शोधी शको। एटले धोरण 12 नी अंदर जर्नलमां तो आ प्रयोग आपेलो नथी मित्रों, परंतु बोर्डनी परीक्षामां आ प्रयोग पूछात हो कि तमने एक स्फेरोमीटर आपेल छे तो आ स्फेरोमीटर नी मदद थी आपेल अंतर्गोल अरीसानी केंद्र लंबाई शोधो, आओ एक प्रयोग पूछात हो। आम तो मित्रों धोरण 11 नी अंदर आपणे स्फेरोमीटरनो उपयोग समझी गया छे, बस आम तो ये ज रीते आपणे अंतर्गोल अरीसानी वक्रता त्रिज्या शोधी शकीए। जो हूँ स्फेरोमीटर नामना साधननी पहला तमने थोड़ी माहिती आपी दऊँ तो जो आ तमारी समक्ष आ एक स्फेरोमीटरनु साधन छे मित्रों, तमे जोई शको छो मित्रों कि आ जे गोल गोल फरतो भाग छे, जो आ फरतो भाग जेनी नीचे स्क्रू छे अने आ गोल आखो वर्तुळाकार स्केल छे, बराबर? तो आ वर्तुळाकार मापक्रम कहेवाय मित्रों। तदुपरांत अहीं ऊभी पट्टी लगाड़ेली छे जेने शिरोलंब मापक्रम कहेवाय। आ पट्टी पर मैं अँ पाटियामां दोरेलू छे, जुओ मित्रों आ ऊभी पट्टी पर वच्चोवच अँ जीरो होय, पछी एक मिलिमीटर, बे मिलिमीटर, त्रण, चार, पांच, ए रीते नीचे तरफ पण आ रीते स्केल होय छे, तो आने मुख्य मापक्रम कहेवाय। ए रीते आ जे वर्तुळाकार मापक्रम छे मित्रों, जो आ वर्तुळाकार मापक्रम उपर तमे जोशो तो जीरो थी चालू करीने एक बे त्रण एम कहीं 100 विभाग पाड़ेला होय छे। तो आ वर्तुळाकार मापक्रम उपर 100 विभाग होय छे। जो अहीं नीचे तमे जोशो तो आ त्रण पाया कहेवाय मित्रों। शू कहेवाय? पाया कहेवाय। अपनी सगवड़ता माटे नाम आपो तो ए बी अने सी, आ बे पाया वच्चेनुं अंतर आपणे L1 कहीए, आ बे पाया वच्चेनुं L2 कहीए, आ बे पाया वच्चेनुं अंतर L3 कहीए। तो आपणे स्फेरोमीटरनी अंदर आ बब्बे पायानी बब्बे जोड़ वच्चे बे बे पायानी जोड़ वच्चेनुं अंतर आपणे मापवानुं छे। ए कई रीते मपाय ए पण आपणे जोईशुं, अने लघुत्तम मापशक्ति कई रीते शोधाय એ પણ જોઈશું મિત્રો, બરાબર? તો જો લઘુત્તમ માપશક્તિ શોધવાની હું પહેલાં વાત કરું તો આ સ્ફેરોમીટરની લઘુત્તમ માપશક્તિ શોધવી હોય તો આ જે શિરોલંબ ઊભો માપક્રમ છે એ ઊભા માપક્રમ ઉપર બે નજીક નજીકના કાપા વચ્ચેનું અંતર તમારે માપવાનું છે, અને એ બે કાપા વચ્ચેનું અંતર તો અહીં તમે જોશો તો ઊભા સ્કેલ ઉપર આ એક કાપો 0, એક મિલીમીટર, બે મિલીમીટર, ત્રણ, ચાર, પાંચ મિલીમીટર, એવું 10 મિલીમીટર સુધી હોય નીચે પણ, તો આ પાસ પાસેના બે વિભાગ વચ્ચેનું અંતર 1 મિલીમીટર થાય। એના સેન્ટીમીટર કરીએ તો 0.1 સેન્ટીમીટર, જેને પેચ અંતર પણ કહેવાય, પેચ માપક્રમ પણ કહેવાય। તો પેચ અંતર પી બરાબર 1 મિલીમીટર, યાને કે 0.1 સેન્ટીમીટર, તો આ તમારે લખવું પડે। પછી આ વર્તુળાકાર માપક્રમ ઉપર કુલ કેટલા કાપા હોય તો 100, તો તમારે બીજું અવલોકન લખવું પડે વર્તુળાકાર માપક્રમ ઉપરના કુલ કાપાની સંખ્યા એન બરાબર 100, બરાબર? તો એ કેપિટલ એન મળે, પેલું પી ના એ। હવે લઘુત્તમ માપશક્તિ LC બરાબર P/N, પીની કિંમત 0.1, એનની કિંમત 100, માટે સાદુરૂપ આપીએ તો 0.001 સેન્ટીમીટર, તો એને કહેવાય સ્ફેરોમીટરની લઘુત્તમ માપશક્તિ। તો જોઈએ રીતીશું પછી આપણે આ બબ્બે પાયા વચ્ચેની જોડ વચ્ચેનું અંતર કેવી રીતે માપવું, તો મિત્રો આપણે આવું એક કોળો કાગળ લેવાનો, એ કોળા કાગળ ઉપર આપણે આ જે સ્ફેરોમીટર છે એને આમ મૂકી અને થોડું આમ પ્રેસ કરીશું, અને પ્રેસ કરશો તો આ ત્રણ પાયાની અણીઓ અહીંઓ છિદ્રો પાડશે મિત્રો, અને હવે આપણે એ છિદ્રો જે પડ્યા એ છિદ્રોને ફૂટપટ્ટીથી આપણે જોડી દેવાના। તો જો આપણે આમ ફૂટપટ્ટીથી આપણે આમ જોડી દઈશું આ છિદ્રોને,
तो जो आपणे आ फरी एक वार आने आम मूकी प्रेस करवानुं एटले त्रण जग्याए काणो पड़ी जशे, पछी काणोने जोड़ी देशो એટલે આવો એક સમબાજુ ત્રિકોણ તૈયાર થશે. જો આપણી સગવડતા માટે નામ આપવું હોય તો એ બી સી, એન બી વચ્ચેના અંતને એલ વન કહીશું, બી સી વચ્ચેના અંતને એલ ટુ કહીશું અને આ એલ થ્રી કહીશું, એલ વન એલ ટુ એલ થ્રી. હવે આપણે ફૂટપટ્ટીથી આ એ બી વચ્ચેનું અંતર માપી લેવાનું. તો જો આપણે ફૂટપટ્ટીથી અહીંયા માપીએ મિત્રો, તો જો આ ચાર અને ઉપર ત્રણ નાના કાપા છે એટલે 4.3 સેન્ટીમીટર. એ રીતે આમ અંતર માપીએ બી સી, તો જો એ પણ 4.3. એસી માપીએ તો એ પણ 4.3. તો એલ વન 4.3, એલ ટુ 4.3, એલ થ્રી 4.3. માટે સરેરાશ એલ બરાબર એલ વન પ્લસ એલ ટુ પ્લસ એલ થ્રી બાય થ્રી, 4.3 વત્તા 4.3 વત્તા 4.3 ભાગ્યા 3, તો સરેરાશ આવશે 4.3. તો આ રીતે તમારે સૌથી પહેલાં અવલોકનોમાં આ કામ તમારે કરવાનું રહેશે. જો મેં પાટિયામાં અહીંયા તમને બતાવેલું છે મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો સ્ફેરોમીટરની મદદથી આપેલ અંતર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા શોધવી પછી એની કેન્દ્ર લંબાઈ શોધવી, તો જો આપણે પરીક્ષાની અંદર આ રીતે વિભાગવાઈઝ કામ કરવાનું. વિભાગ એ અવલોકનો, નંબર એક શિરોલંબ માપક્રમ પર નાનામાં નાના વિભાગનું મૂલ્ય. તો આપણે આ જે શિરોલંબ માપક્રમ છે એમાં નાનામાં નાના એક વિભાગનું મૂલ્ય પી બરાબર 0.1 સેન્ટીમીટર, જેને પેચ અંતર કહેવાય. ત્યાર પછી વર્તુળાકાર માપક્રમ ઉપર કુલ વિભાગની સંખ્યા, તો આ વર્તુળાકાર માપક્રમ ઉપર 0, 1, 2, 3, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 90 થી 0 એટલે 10, કુલ 100. તો વર્તુળાકાર માપક્રમ ઉપરના વિભાગની સંખ્યા કેપિટલ એન બરાબર 100. તેથી સ્ફેરોમીટરનું લઘુત્તમ માપ એલસી બરાબર પી અપોન એન બરાબર 0.01 સેન્ટીમીટર. સ્ફેરોમીટરના બબ્બે પાયાની જોડ વચ્ચેના અંતરો એલ વન એટલે કે એ અને બી વચ્ચેનું અંતર 4.3, એલ ટુ એટલે બી એન સી વચ્ચેનું અંતર, એલ થ્રી ઈ એન સી વચ્ચેનું અંતર માટે સરેરાશ એલ. તો આટલી બાબતો અવલોકનોની અંદર તમારે લખવી પડે. તો પરીક્ષામાં વિભાગે અવલોકનોમાં તમારે આટલું લખવાનું રહેશે મિત્રો. વિદ્યાર્થી મિત્રો વિભાગેના અવલોકનોનો તમે સ્ક્રીનશોટ લઈ લેશો જેથી તમને ખ્યાલ આવી જાય. જો મિત્રો વિભાગ બીની અંદર આપણે અવલોકન કોઠો બનાવવાનો હોય છે જેમાં સેજિટા એચનું માપ, બહુ શબ્દ અઘરો છે એ તમે નહીં લખો તો ચાલશે, તો સ્ફેરોમીટરના અવલોકનો જેમાં એક ગોળીય સપાટી સાથેનો અવલોકનો લેવાનો છે અને એવો ને એવો સમક્ષિતી સમતલ સપાટી માટે અવલોકનો લેવાનો છે. આ અવલોકનો કેવી રીતે લેવાય હું તમને હમણાં બતાવું છું. જો ગોળીય સપાટી સાથે જ્યારે તમે અવલોકન કરો એટલે અંતર્ગોળ અરીસાની ગોળીય સપાટીનું અવલોકન લેવાનું છે, એમાં પેચ માપક્રમનું અવલોકન જે હોય એને એક્સ કહીશું, પેચ માપક્રમ સાથે સંકળાયેલ વર્તુળાકાર માપક્રમનો જે વિભાગ હોય એને વાય કહીશું, જેમાં આપણે બંધ બેસતો કાપો જોવાનો છે. વર્તુળાકાર માપક્રમનું અવલોકન કેટલું કહેવાય, તો આ જે વાય આવ્યો એને લઘુત્તમ માપશક્તિએ ગુણી દેવાનું, તો એ અવલોકનને આપણે ઝેડ કહીશું. પછી આ એક્સ અને ઝેડનો સરવાળો કરીશું તો એને એચ વન કહેવાય, તો એ ગોળીય સપાટી સાથેનું અવલોકન થાય. એ રીતે તમારે સમક્ષિતિત સમતલ સપાટી, જેના માટે હું સમતલ અરીસાનો ઉપયોગ કરીશ, એના ઉપર સ્ફેરોમીટર ગોઠવીને પેચ માપક્રમનું અવલોકન એક્સ ડેસ, પેચ માપક્રમ સાથે સંકળાયેલ વર્તુળાકાર માપક્રમનો વિભાગ કાપો વાય ડેસ લેવાનો, અને વર્તુળાકાર માપક્રમનું અવલોકન એટલે આ વાય ડેસને તમારે લઘુત્તમ માપશક્તિ ગુણો એ જેટ, ટૂંકમાં આવું ને આવું જ, પણ ફરક એટલો કંઈ ગોળીય સપાટી માટે આ સમક્ષિતિ છે. એટલે અહીંયા એક્સ કીધું તો અહીંયા એક્સ ડેસ કહેવાનું, વાય કહો તો વાય ડેસ કહેવાનું, ઝેડ કહો તો ઝેડ ડેસ કહેવાનું, અને આ ઊંચાઈને એચ વન કહો તો આ એચ ટુ કહેવાનું. એટલે આ એક્સ ડેસ અને વાય ડેસનું સરવાળો. પછી આપણે આ મોટા અવલોકનમાંથી નાનું અવલોકન બાદ કરવાનું, એચ વન માઇનસ એચ ટુ તો એ એચ મળે. તો આ રીતે આપણે એચ શોધવાની રહેશે. પછી આપણે વક્રતા ત્રિજ્યાનું આ સૂત્ર છે મિત્રો જે ગણતરીમાં આપણે ઉપયોગમાં લેવાનું છે. તો વક્રતા ત્રિજ્યા આર બરાબર એલ સ્ક્વેર અપોન 6H + H/2. એલ એટલે આપણે પેલા સરેરાશ એલ જે આપણે અવલોકનોમાં શોધ્યું પાયાની જોડ વચ્ચેનું અંતર એ તમારે લખવાનું રહેશે. એચ એટલે આપણે આ ગણતરીમાં જે એચ આવ્યું હોય એ અહીં લખવાનું રહેશે મિત્રો. સાદરૂપ આપશો એટલે તમને વક્રતા ત્રિજ્યા મળી જશે, એને બે વડે ભાગો તો કેન્દ્ર લંબાઈ મળી જાય, અને છેલ્લે પરિણામ લખવાનું હોય છે. તો વિભાગ ડી પરિણામ
તો આ રીતે પ્રેક્ટિકલની અંદર આ રીતે તબક્કાવાર વિભાગો પાડીને કામ કરો તો તમને સારા ગુણ મળે મિત્રો, કે ભાઈ આપેલ અંતર્ગો રહીસાની કેન્દ્ર લંબાઈ એમ બરાબર આટલા સેન્ટીમીટર. હવે આ રીડિંગો કેવી રીતે લેવાય એ પદ્ધતિ આપણે હવે જોઈએ મિત્રો. તો અવલોકન કોઠાનો પણ તમે સ્ક્રીનશોટ લઈ લેશો જેથી તમને પરીક્ષામાં કેવી રીતે શું કામ કરવું એનો ખ્યાલ આવી જાય મિત્રો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ગોળીય સપાટીનું અવલોકન કેવી રીતે લેવું એની વાત કરીએ. તો જો આ અંતર્ગોળ અરીસો છે મિત્રો તમારી જિંદર સમક્ષ, અને આ જે છે તે સમતલ અરીસો છે, સમક્ષિતિજ સપાટી છે. સૌથી પહેલાં આપણે આ સમતલ અરીસાને અહીંયા મૂકીશું અને એના ઉપર આ અંતર્ગોળ અરીસો આમ મૂકવાનો મિત્રો. જો આ રીતે અંતર્ગોળ અરીસો આપણે ગોઠવીશું. હવે આ સ્ફેરોમીટર લઈ અને એના આ ત્રણ પાયા અને આ વચ્ચેનો સ્ક્રૂ, આ બધું આ સપાટીને સ્પર્શ થવું જોઈએ. તો આ રીતે આપણે આમ મૂકીશું મિત્રો. આ રીતે મૂકી અને હવે જો ત્રણ પાયા તો ટચ થઈ ગયા છે પણ આ વચ્ચેનો સ્ક્રૂ ટચ થયો નથી, તો આપણે એને આમ આમ ફેરવી અને નીચે લઈ જવાનું. જો આમ ગોળ ગોળ ફેરવશું નીચે ટચ, આને થોડું દબાવી રાખીશું એટલે ત્રણ પાયા ટચ થયેલા રહેશે. તો જો હવે આમ તમે આમ ફેરવશો મિત્રો તો ફરશે નહીં. તો જો આ ત્રણ પાયા અને વચ્ચેનો સ્ક્રૂ, આ બધી જ વસ્તુઓ નીચેના અંતર્ગોળ અરીસાની સપાટીને ટચ થવી જોઈએ. ખરેખર કોઈ પાયો ઊંચો પણ ન હોવો જોઈએ, બરાબર. તો જો એ ઊંચો કે નીચો નથી ને એ જાણવા માટે આપણે આવો એક કાગળનો ટુકડો લઈ અને આમ નીચે થઈને જવા દઈએ. જો આ નીચે થઈને ન જાય તો સમજી લેવાનું કે તે અડી ગયો છે. એટલે આ બાજુ પણ આપણે ચેક કરવાનું, અહીંઓ પણ ચેક કરવાનું અને વચ્ચેના ભાગને પણ ચેક કરવાનું. જો આપણો કાગળ અંદર સરકે તો સમજી લેવાનું કે હજુ પાયો ત્યો સ્પર્શ થયો નથી, અને જો ન જાય કાગળ તો ટચ થઈ ગયું. હવે આ ગોળીય સપાટી માટેનું અવલોકન આપણે લઈ રહ્યા છીએ. હવે અવલોકન લેવામાં આપણે સૌથી પહેલાં શિરોલંબ માપક્રમનું અવલોકન જોવાનું મિત્રો. તો તમે જો આ સ્કેલ તમને ઊભો જે છે એના ઉપર આપણે રીડિંગ જોવાનું રહેશે. જો અહીંયા મુખ્ય માપક્રમનું વાંચન તો 0 જ છે મિત્રો, એટલે મુખ્ય માપક્રમનું વાંચન આપણે લખીશું પેલું એક્સ બરાબર 0.0. પછી આ જે ગોળ ફરતો ભાગ છે એ ફરતા ભાગમાંથી કયો કાપો તમારા ઊભા શિરોલંબ માપક્રમ સાથે બંધબેસતો આવે છે. તો જો અહીંયા દેખું મિત્રો, તો જો આ 0 છે, આ 90 છે, 90 ઉપર બે કાપા, 92મો કાપો બંધબેસતો આવે છે. તો આપણે પહેલાં બંધ બેસતા કાપાનો ક્રમ એન બરાબર 92 લખવાનું, જેને આપણે વાય કીધું છે આપણા કોઠામાં. તો વાય બરાબર 92, ધેરફોર વર્તુળાકાર માપક્રમનું અવલોકન ઝેડ બરાબર વાય ગુણ્યા એલસી. તો 92 × 0.001 એટલે શું થશે? 0.092. તો એક્સની કિંમત, મુખ્ય સ્કેલનું રીડિંગ 0 હતું, પેલું રીડિંગ 0.092 આવ્યું. પછી બંનેનો સરવાળો કરવાનો, તો H1 બરાબર X+Z. તો 0 વત્તા 0.0092, તો 0.0092. તો H1ની કિંમત આ રીતે આપણને મળી જશે. ચલો હવે આપણે આ અંતર્ગોળ સપાટીને વચ્ચેથી લઈ લઈશું અને હવે અહીંયા આ સમક્ષિતિજ સપાટી માટે અવલોકન. પણ જો આમ તમે લેશો મિત્રો તો આ વચ્ચેનો સ્ક્રૂ અડી જશે. તો હવે પાછો આપણે આમ ફેરવીને ઉપર લઈ જઈશું અને આ રીતે ગોઠવી ફરી પાછા ત્રણ પાયા અને પેલો વચ્ચેનો સ્ક્રૂ, આ બધું જ નીચેની સપાટીને સ્પર્શ થવું જોઈએ. તો જો આ સ્પર્શ થઈ ગયું, ચેક કરવા માટે આવું કાગળ લઈ આ પાયાની નીચે જવા દેવાનું. જો આ પાયાની નીચે આમ જઈ ન શકે તો સમજી લેવું કે આમ એ સ્ક્રૂને બધું નીચે સપાટીને સ્પર્શ થઈ ગયું છે. હવે પાછું ફરી રીડિંગ લેવાનું પહેલાંની જેમ જ, મુખ્ય માપક્રમનું વાંચન લેવાનું. તો એ મુખ્ય માપક્રમનું વાંચન 0 જ છે મિત્રો. ચલો બંધ બેસતો કાપો જોવાનો. તો આ વર્તુળાકાર માપક્રમમાંથી કયો કાપો આ ઊભી પટ્ટી સાથે બંધ બેસતો આવે છે મિત્રો? તો જો એ બંધ બેસતો કાપો શાંતિથી જોવાનો. જો 11મો કાપો મારે આવે છે. કયો મિત્રો? 11મો. તો આપણે પેલા કાપાને કહીશું Y-11, પેલું મુખ્ય માપક્રમનું વાંચન પેચ અંતર, જેને આપણે મુખ્ય માપક્રમનું પેચ અંતર કહેતા હતા, જેને X-ડેસ કહીશું 0.0. પેલું 11 આવ્યું તો એ Y-ડેસ કહેવાય. પછી વર્તુળાકાર માપક્રમનું અવલોકન Z-ડેસ બરાબર
वाईडीएस गुणिया लघुत्तम माप तो 11 गुणिया लघुत्तम माप 0.001 तो 0.011 थशे। पछी एक्सडेस अने जेडएस नो सरवाळो तो ए थशे 0.011 तो एने एच टू कहेवाय। तो चलो H1 એટલે ગોળીય સપાટીનું અવલોકન મળી ગયું જે 0.092 હતું, H2 એટલે સમક્ષિતની સપાટીનું અવલોકન આવી ગયું 0.011। હવે આ ઊંચાઈ H શોધવી હોય તો H1 માઇનસ H2 0.092 ઓછા 0.011 તો આવશે 0.081, તો એ H કહેવાશે। તો આ રીતે H શોધવાનો મિત્રો। જો બીજું અવલોકન લેવું હોય તો ફરી પાછું એના એ જ પુનરાવર્તન તમે કરી શકો મિત્રો, ફરી આમ મૂકી અને ફરી પાછું આ સ્ક્રૂને આમ ફેરવીને નીચે લઈ જવાનું, બધું ટચ થઈ જવું જોઈએ, અવલોકન લઈ લેવાનું, ફરી પાછું સમક્ષિતિ સપાટી માટે અવલોકન લેવાનું મિત્રો, બરાબર, અને ફરી બીજું અવલોકન લેવા, આવું ત્રણ અવલોકન લઈ શકો, એકના એક જ રીડિંગ આવશે, બરાબર। અને પછી આપણે ગણતરી કરવાની રહેશે મિત્રો। તો જો એ ફરી એકવાર હું તમને બતાવું છું પાટિયામાં, જો વિદ્યાર્થી મિત્રો આપણે ગોળીય સપાટીનું અવલોકન લીધું, 0.092 H1 આવ્યું, સમક્ષિતિ સમતલ સપાટીનું અવલોકન લીધું જે H2 આવ્યું 0.011, બેનો તફાવત લીધો 0.081, તો એને H કહેવાનું મિત્રો। તો હવે જો આપણે ગણતરી કરીશું મિત્રો, વક્રતા ત્રિજ્યા R બરાબર L નો વર્ગ, તો અહીંયા L ની કિંમત કેટલી આવી હતી 4.3 સેન્ટીમીટર, તો 4.3 નો વર્ગ 6 H ની કિંમત આવી 0.081 વત્તા H ની કિંમત 0.081 ભાગ્યા 2, આટલાનું સાદરૂપ કેલ્ક્યુલેટરથી આપીએ તો 38.045, આનું સાદરૂપ આટલું થશે બેનું સરવાળો। તો આ રીતે તમે અંતર્ગોળ રેખાની વક્રતા ત્રિજ્યા શોધી શકો। પછી કેન્દ્ર લંબાઈ એ બરાબર R/2 સાદરૂપ આપો, પરિણામ લખી દેવાનું। તો જો આ પણ એક સ્ક્રીનશોટ લઈ લેશો મિત્રો, તો જો જે વિદ્યાર્થીને પ્રયોગશાળાની અંદર પ્રેક્ટિકલની પરીક્ષામાં સ્ફેરોમીટરની મદદથી અંતર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા શોધે એવો પ્રયોગ પૂછાય તો આટલો સિમ્પલ પ્રયોગ છે, 11મા ધોરણમાં જે પ્રયોગ કર્યો હતો તે જ, બરાબર। તો આ પ્રયોગ તમને આવડી ગયો હશે મિત્રો, સ્ક્રીનશોટ લઈ અને તમે રફમાં લખી શકો છો, પરીક્ષામાં પૂછાય તો આ પ્રમાણે તમારે કામ કરવાનું રહેશે। ભારત માતા કી જય।